बाजू ना ओरडा मा सूतेलो दीकरो नारायण नो हांभळ्यो, वैकुंठ वाळो नारायण हांभळ्यो, हूँ कामे ने नाभी माथी अवाज निकळ्यो, घर में दीवो करीने हनुमान चालीसा नो पाठ करो, एमाय फेर होय अने दी आत्मी गया पछी वाड़ी थी एकला आववानुं थयुं होय अने एमां बरबर वाड़ी माथी कंईक अवाज आवे खळभळाट थाय अने पछी जे हनुमान चालीसा चालू थाय एमां कंईक फेर होय, एमाय फेर होय, न आवडती तो आखी आवडी जाय, उभा रोडे नारायण ने याद कर भगवान पार्षदों ने मोकलिया है, एमना दूतों ने पार्षदों कहे छे कि हे एमना दूतों आने छोड़ी दियो, एमना दूतों कहे छे आने तमारा नारायण नु नाम नथी लीधु, कोने कीधु हमणा त्रण वखत बोलाव्या नारायण नारायण, अरे एने ना दीकरा ने बोलायो, पार्षदों कहे छे गमे ने बोलायो नाम तो मारा नारायण नु छे ने, आ दुनिया में नाम नो महिमा छे साहेब, आ संवाद ने सांभळी एमना दूतो व्या गया अने आ बाजू अजामिलनी आँखमांथी अश्रुनी धारा बनी वही गई, आखू जीवन परिवर्तित थई गयुं के पेला संतोए मारा दीकरानुं नाम नारायण पढ़ावी अने मारुं भाग्य सुधारी नाख्युं, आज मने एमना दूतो नहीं विष्णुना पार्षदो मने छोड़ावा माटे आव्या, नाम नारायण पाड्युं, नाम नारायण लीधुं अने आखू जीवन परिवर्तन थयुं साहेब, नामनो बहु महिमा छे, एटले तो आपणा पेलाना वडीलो नाम पाडता जुओ, नारायण भाई, परसोत्तम भाई, गोविंद भाई, गोपाल भाई, मोहन भाई, गोर्धन भाई, आ बधाय भगवानना नाम हता, हवे आयु पिंटू भाई, हवे 80 वर्षनो थान थी एने केम केवो पिंटू बापा, तमे दात काढो मां, आपणा मां डोली नाम छे, हवे 70 वर्ष एने केवाय आमर डोली बा आव्या, એવા એવા નામ પાડ્યા હોય, અત્યારના ગવડિયાને તો બોલાવતા નું આવડે કોઈ રીતે, પણ નામનો મહિમા છે સાહેબ, એટલે કહેવું ગમે છે, નારાયણ નામ હે ભારી લિયો સબ પ્રેમ સે ધારી, નારાયણ નામ હે सब प्रेम से धारी, नारायण नाम है भारी लियो सब प्रेम से धारी, नारायण नाम है भारी लियो सब प्रेम से धारी, नाम को भारी अधम को तिलिए तारी, महिमा नाम को भारी अधम को तिलिए तारी, अजामिल कर्म क्या कीना नहीं कछु दान भी दीना, अजामिल कर्म क्या कीना नहीं कछु दान भी दीना, नहीं कछु दान भी दीना, केवल हरि नाम को लीना दिया यम पास से तारी, केवल हरि नाम को लीना दिया यम पास से तारी, नारायण नाम है भारी लियो सब प्रेम से सब प्रेम से, नाम नो महिमा बतायो, अजामिल नो आखू जीवन बदली गयु साहेब, अने छठा स्वरनी पूर्णाहुति मां ए नारायण कवच नी कथा बतावी, वृत्रासुर नी चतुश्लोकी नी कथा बतावी, अने छठा स्कंद ने विराम आप्यो, अने सप्तम स्कंद नी कथा मां नवधा भक्ति नी वात बतावी छे, नवधा भक्ति नी वात मां सप्तम स्कंद प्रारंभ थयो अने भगवान बाद्रायण बोल्या छे।
श्रवणं कीर्तनं विष्णो स्मरणं पादसेवनं अर्चनं वंदनं दास्यं सख्य आत्म निवेदनं। सातमा स्कंदनी पण एक कथा छे नामनो महिमा। नामनो महिमा छे अने साथे साथे एक माणसनी ભક્તિનો પ્રભાવ છે। સાતમો સ્કંદ એટલે પ્રહલાદ ચરિત્રની કથા અને હિરણ્યકશ્યપના વધની કથા, નૃસિંહ પ્રાગટ્યની કથા છે। હિરણ્યકશ્યપે પોતાના સહોદર એટલે હિરણાક્ષનો વધ જેને કર્યો નારાયણે, એ નારાયણની હારે વેર લેવા માટે ભગવાન બ્રહ્માજીનું તપ કરવા જાય છે। જ્યાં તપ કરવા જાય છે તો ત્યાં આગળ બ્રાહ્મણ એનામાં બોલવા જાય, ત્યાં એક પોપટ આવ્યો અને પોપટ બોલ્યો છે નારાયણ। એક વાર, બે વાર, ત્રણ વખત એને ઉડાડ્યો પણ પોપટ ઉડ્યો નહીં, એટલે હિરણ્યકશ્યપને થયું કે આજ મુહૂર્ત હારું નથી, લાવી ઘેર વ્યો જાઉં। ઘેરે પાછો આવ્યો, ગયો ત્યારે કયાધુન કહીને ગયો તો ભગવાન મળશે તઈ પાછો આવે, એટલે તરત આવ્યો પાછો ધોયેલ મુળારીન જેવો। એટલે હિરણ્યકશ્યપ આવ્યો અને કયાધુ પ્રશ્ન કર્યો, લે તમને ભગવાન મળી હોતે ગયા? અરે આમ ભગવાન મળી જાય તો તમે કહેતા ને ભગવાન મળી જાય એટલે પછી આવે, હું તો મને એમ કે ભગવાન મળ્યા એટલે તમે પાછા આવી આવ્યા। અને એ સમયે હિરણ્યકશ્યપ કહે છે, એમાં બન્યું એવું કે હું બરાબર તપ કરવા ગયો અને બ્રાહ્મણ એને બોલવા ગયો, ત્યાર પેલા તો એક પોપટ આવી અને પોપટ બોલ્યો નારાયણ, પોપટ બોલ્યો નારાયણ। આ શબ્દ કયાધુ પકડી લીધો અને કયાધુ દિવસમાં વારંવાર હિરણ્યકશ્યપના મોઢેથી નારાયણ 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 બોલાવે। પતિદેવ મને લાગે છે પોપટ કોઈથી બોલે જ નહીં, તમે આ ખોટું, તમને કઈક ભ્રમ થયો છે। અરે ના કહ્યા તું, મેં સાંભળ્યું। શું સાંભળ્યું? અરે પોપટ બોલ્યો તો શું બોલ્યો તો કે નારાયણ। જમવા બેહાડ્યો, જમવા બેહાડ્યો ત્યારે કીધું, હે પતિદેવ તમે સાચું બોલો છો, પોપટ બોલ્યો તો મેં તો કોઈથી પોપટને સાંભળ્યો જ નથી। અરે કહ્યા તું, મેં મારા કાને સાંભળ્યું, મેં એને ઉડાડ્યો, પાછો આવ્યો, પાછો બોલ્યો, શું બોલ્યો તો? અરે એ પોપટ બોલ્યો તો નારાયણ। તને કેટલી વાર કેવું, જમવાનું શરૂઆત કરતા પેલા ભગવાનને યાદ કરાવ્યા। સુવા જાય છે ત્યારે પણ મજાક કરતા કરતા કયાધુ કહે છે, પતિદેવ મન નથી લાગતું પોપટ બોલે, તમે મારી મશ્કરી કરો છો, કોઈ દી પોપટ બોલે જ નહીં। અરે કયાધુ તને કેટલી વાર આજ દિવસમાં મેં તને કીધું પોપટ બોલ્યો તો શું બોલ્યો તો? અરે તને હમણાં કીધું, હું ભૂલી ગઈ, ભૂલી ગઈ કીધું। અને કયાધુને એ સમયે હિરણ્યકશ્યપને ક્રોધ આવ્યો, પથારીમાં બેઠો થયો અને કયાધુના હાથ પકડીને કહે છે, પોપટ બોલ્યો તો નારાયણ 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 નારાયણ। આખા દિવસમાં 108 વખત નામ લેવરાયું, આપણને એમ થાય પરાણે નામ લેવરાય શું ફેર પડે? એક વાત યાદ રાખજો, ગોળ અંધારામાં ખાવ કે અંજવાળે ખાવ ગળ્યો જ લાગે, ગમે ત્યાં ખાવ, એ અંધારે ખાવ કે અંજવાળે ખાવ ગળ્યો જ લાગે। એમ તમે નામ ભાવે લ્યો કે કુભાવે લ્યો એમાં કાંઈ ફેર ન પડે સાહેબ, ઉલટા સુલટા વાવો બીજ। તમે ખેતરમાં તમે કાંઈ એમ ન જોતા આવડો છે ખવડો છે, જેમ વાવો એમ વાવ્યું એ ઉગી જાય સાહેબ। માટે તમે નામ લેશો એમ ઉદ્ધાર થાય, નામ લિયા ઉન સબ લિયા સભી શાસ્ત્ર કા ભેદ, બિના નામ નર કે ગયા પટ પટ ચારો વેદ। નામ લઈ એનો ઉદ્ધાર થાય છે। હિરણ્યકશ્યપ ફરી પાછો જ્યારે મંદરાચલ પર્વતમાં જાય છે, કયાધુના ઉદરમાં બાળક છે, ઇન્દ્ર મારવા આવે, એને નારદે બચાવ્યા અને 100 વર્ષ સુધી બ્રહ્માની ઉપાસના કરી ત્યાં સુધી નારદજીના આશ્રમની અંદર કયાધુ રહ્યા અને નારદે એને એક વચન આપ્યું, એક એવી દીક્ષા આપી, ઈચ્છા પ્રસૂતિનું વરદાન કે જ્યારે તને ઈચ્છા થશે ત્યારે તારા બાળકને જન્મ આપીશ। પ્રહલાદજી મહારાજ કયાધુના ઉદરમાં 100 વર્ષ રહ્યા છે, નારદના આશ્રમમાં જ્ઞાનનો ઉપદેશ સાંભળ્યો માના ઉદરમાં, 100 વર્ષે બ્રહ્મા પ્રસન્ન થયા। એટલે બ્રહ્મા કહે છે, માગ હિરણ્યકશ્યપ શું આપું? હિરણ્યકશ્યપ કહે છે, હું મરું જ નહીં એવું આપી દો। બ્રહ્માજી કહે છે, આ વાત ખોટી, નામ એનો નાશ, જન્મ એનું મૃત્યુ નક્કી છે, માટે બીજું કંઈક માગ, બીજું કંઈક માગી લે। અને જ્યારે બીજું માગવાનું કીધું તો કહે છે, માગું આપી દેશો? હા, તો માગું સાંભળો, રાતે ન મરું, દિવસે ન મરું, ઘરમાં ન મરું, બહાર ન મરું, આકાશમાં ન મરું, ધરતી ઉપર ન મરું, માણસથી ન મરું, પશુથી ન મરું, અસ્ત્રથી ન મરું, શસ્ત્રથી ન મરું, લીલાથી ન મરું, સુકાથી ન મરું, અને છેલ્લી વાત હે બ્રહ્મા, તમારા સર્જનથી કોઈ મને મારી ન શકે એવું વરદાન આપો। બ્રહ્મા કે તથાસ્તુ, જે કોઈ તે માગ્યું એમાંથી મારું સર્જન તને ન મારે તો કાંઈ નહીં, પણ હિરણ્યકશ્યપ જેણે મારું સર્જન કર્યું છે એ વૈકુંઠવાળો નારાયણ તને મારશે, પણ તારે મરવું પડશે, એ વાત નક્કી છે। બ્રહ્માજી ગયા,
वरदान मळी गयो एटले मदथी छकी गयो। यज्ञादि कर्म बंध कर्यावा प्रहलादजी महाराजनो जन्म थयो। धीमे धीमे समय व्यतीत थयो। 5 वर्षना प्रहलादने शंड अने अमरकना आश्रमनी अंदर विद्या अभ्यास माटे बेहाड्या छे। शंड अने अमरकना आश्रममां बेठा छे। एक वखतना समय हिरण्यकश्यपु पूछ्यु, प्रहलाद भणતર ભણ્યો એમાં શું સારું લાગ્યું? તો કહે છે, પિતાજી સાચું કહું તો આ સંસાર અંધારા કુવા જેવો છે, એમાં પડી અને આત્મહત્યા કરવી એના કરતા મારા નારાયણને ભજીને એ ભવસાગર થઈ જવાય તાર। નારાયણનું નામ લીધું અને હિરણ્યકશ્યપુ ક્રોધ ભરાયો, ખબરદાર આજ પછી કોઈ નામ લીધું છે તો ચાલો જા। પ્રહલાદને કાઢી નીકળ્યો। બીજી વખત બોલાવ્યો, શું સારું લાગ્યું પ્રહલાદ? પ્રહલાદ કહે છે, પિતાજી નવધા ભક્તિ કરીને મારા ભગવાનને મેળવી લેવાય, બાકી બીજું કાંઈ આ દુનિયામાં કરાય નહીં। વળી પાછો એને કાઢી મૂકો। એક વખતના સમયે હિરણ્યકશ્યપુ કીધું, લાવ પ્રહલાદને બોલાવો। હવે બરાબર આશ્રમની અંદર પ્રહલાદજી મહારાજ હતા એટલે આશ્રમની અંદરથી ગુરુજી બહાર ગયા હતા, પ્રહલાદને ભણાવવાનું કહીને ગયા, એટલે પ્રહલાદ ગુરુજી ભણાવે એ ન ભણાવે પણ માના પેટમાં ભણ્યો હતો ને જે નારદજીના આશ્રમમાં એ ભણાવે। મિત્રો હોય મિત્રોને ગવડાવે છે, ભગવાનનું કીર્તન કરાવે। ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા। પ્રહલાદ નાચે, મિત્રો નાચે, હિરણ્યકશ્યપુએ સૈનિકને મોકલ્યો, જા પ્રહલાદને બોલાવી આવ્યો। સૈનિક આવ્યો ને જ્યાં જોવે તો એટલા ભાવથી ગાતા હતા, સૈનિક આવીને કહે, એ પ્રહલાદ, પણ પ્રહલાદ સાંભળે હેનો, એને તો મસ્તી લાગી ગઈ હતી સાહેબ, ગોવિંદના નામમાં, ઈશ્વરના નામમાં મસ્તી લાગી ગઈ। એટલે પ્રહલાદને બોલાવવા માટે ઓલો સૈનિક વચમાં ટોળામાં કર્યો, ટોળામાં કર્યો અને પ્રહલાદને અડ્યો, અડ્યા ભેગો એને ચોટ લાગી ગયો, ઈ લાગી ગયો। ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ગોવિંદ ગોપાલા, ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ મુરલી ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ગોવિંદ ગોવિંદ ગોપાલા। પ્રહલાદ નાચે, મિત્રો નાચે, ઓલો આવેલો સૈનિક નાચે, બીજા સૈનિકને મોકલ્યો, ઈ આવ્યો, એને ઓલા સૈનિકને અડ્યો, એને લાગી ગયો, હું કામ એને? આ પ્રહલાદ છે એ ભક્તિનો ખુલ્લો વાયર છે, અને વીજળીના વાયરને અડો એટલે ચોટી જાવ, એમ આ ભક્તિને કોઈ અડે ને એટલે ઈ ચોટી જાય, એમાં જરાય સંશય નથી, ચોટી ગયો। કેટલા સૈનિકોને મોકલ્યા, કોઈ પાછળનો આવ્યા, હિરણ્યકશ્યપુ કે લાઈવ હું પોતે જાઉં, જ્યાં પોતે આવ્યો ને ત્યાં જોવે તો પ્રહલાદ, સૈનિકો, બાળકો બધાય નાચે ને ભાવથી ગાય, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ગોવિંદ ગોવિંદ ગોપાલા। મારે એક વાત કહી છે, પ્રહલાદ હતો ને એ અસુરિયોનીનો બાળક હતો, રાક્ષસના કુળમાં પેદા થયો હતો તો એ ગાતો હતો, રાક્ષસના કુળમાં પેદા થયો હતો ને તો એ ગાતો હતો, શું કહેતો હતો? ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, સમજવા વાળા સમજી જાજો, એ ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ગોવિંદ ગોવિંદ ગોપાલા, ગોવિંદ ગોવિંદ ગોપાલા, ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ। પ્રહલાદ નાચે, મિત્રો નાચે, સૈનિકો નાચે, બધાય ગાય, આ સભા મંડપના અડધા અડધા ગાય, બધાય ગાય, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
भजो मुरली मनोहर नंद लाला भजो मुरली मनोहर नंद लाला भजो गोविंद गोविंद गोपाला भजो गोविंद गोविंद गोपाला પ્રહલાદ નાચે મિત્રો નાચે સૈનિકો નાચે આ મંડપના લોકો ગાય અને હિરણ્યકશિપુ આવ્યો એ પ્રહલાદ સાંભળે કોણ ઈ ટોળામાં ગર્યો અને પ્રહલાદ નો હાથ લગડ્યો એ બંધ કરો બધું બંધ થઈ ગયું હિરણ્યકશિપુ ને શોટ નો લાગ્યો હું કામ એને હિરણ્યકશિપુ ઉડી ગયેલો લેમ્પ હતો ગમે એટલા હોલ્ડર ફેરવો એ પ્રકાશ નો આપે પ્રકાશ નો આપે ગમે એટલા હોલ્ડર ફેરવો તમે પ્રહલાદ ને પકડીને લઈ જાય છે સૈનિકો ને આજ્ઞા કરી જાઓ અને મારી નાખો પર્વત ઉપરથી ફેંકવામાં આવ્યો વહેતી નદીઓમાં ફેંકી દીધો હાથીના પગ નીચે કચડાયો પણ પ્રહલાદ નો વાળ વાકો ન થયો કારણ જેને રામ રાખે ને કોણ ચાખે સાહેબ હરિના જાને રખોપા હોય પ્રહલાદ ની રક્ષા થઈ પછી કથા એવી છે કે હિરણ્યકશિપુ ની બેન હોલિકા લાકડાની ચિતા ગોઠવાવી ઉપર બેહી ગયા વરદાન ની ચુંદરી ઓઢી લીધી અને વરદાનની ચુંદડીમાં એમણે પ્રહલાદને કહે છે પ્રહલાદ ચાલ બેટા મારી ગોદમાં બેસી જા પ્રહલાદજી મહારાજ કહે છે હાલો ફૈબા તમારી પુણ્યતિથિ નક્કી કરી નાખી પ્રહલાદજી ગોદમાં બેઠા ને કોઈકે આગ લગાડી અને ખરેખર થઈ હોળી ફાગણ સુદ પૂનમના દિવસે હિરણ્યકશિપુની બેન હોલિકા બળીને મરી પણ પ્રહલાદનો વાળ વાકો ન થયો કારણ જેને રામ રાખે ને કોણ ચાખે સાહેબ ઈશ્વરે રક્ષા કરી છે પછી એક કથા એવી છે કે હિરણ્યકશિપુ બોલાવ્યો અને હિરણ્યકશિપુ પ્રશ્ન કર્યો પ્રહલાદ ક્યાં છે તારો નારાયણ અને પ્રહલાદ કહે છે પિતાશ્રી ક્યાં છે નહીં ક્યાં નથી મારો નારાયણ અત્ર તત્ર ને સર્વત્ર છે મારો નારાયણ રામચરિત માનસ કહે છે હરિ વ્યાપક સર્વત્ર સમાના મારો વ્યાપક છે હરિ આ સર્વ જગતમાં છે સાહેબ ક્યાં નથી મારો નારાયણ અરે ભાગવત એમ કહે છે વેદ ને પુરાણ કહે છે શાસ્ત્રો કહે છે જલે વિષ્ણુ સ્થલે વિષ્ણુ विष्णु पर्वत मस्तके ज्वाला माला कुले विष्णु सर्व विष्णुमयम जगतः आखु जगत विष्णु ने आधीन छे જળમાં સ્થળમાં પર્વતમાં અગ્નિમાં વાયુમાં પાણીમાં તમે જ્યાં નજર કરો ત્યાં નારાયણ છે ક્યાં નથી મારો નારાયણ લોખંડનો સ્તંભ તપાવીને કહે છે તારો નારાયણ છે આમાં પ્રહલાદ કહે છે હા પ્રહલાદને કહે છે તો બાદ ભીડી જા પ્રહલાદ નજીક ગયા ને તો પ્રહલાદને જરાક ડર લાગ્યો કે નહીં કદાચ હું દાજી જઈશ તો ભગવાન કહે છે મારો ભક્ત મુંજાઈ જાય ન ગમે અને અગ્નિથી લાલ ચોળ તપાવેલા સ્તંભની ઉપર ભગવાને કાળી કીડીઓની હારમાળા ઉભી કરી અને પ્રહલાદને સંકેત કર્યો પ્રહલાદ જો નાની એવી કીડીઓને બચાવી લેતો હોઉં તો તને પણ હું બચાવી લઈશ બાથ ભીડી જા તને પણ આણુની આંચ નહીં આવવા દઉં અને ત્યારબાદ પથ્થરનો સ્તંભ હતો એને બતાવીને કહે છે આમાં છે તારો નારાયણ પ્રહલાદે હા પાડી અને બરાબર વૈશાખ મહિનાની અંજવાળી 14 ના દિવસે જ્યાં પથ્થરમાંથી એ તોડવા જાય ત્યાં મહાભયંકર સાથે સ્તંભ ફાટ્યો અને ભગવાન નૃસિંહ પ્રાગટ થયું બોલીએ નૃસિંહ ભગવાન બોલીએ નરસિંહ ભગવાન ભગવાન નૃસિંહ પ્રાગટ થયું હિરણ્યકશિપુને પકડી ગોદમાં લઈ અને ઉમરામાં રહ્યા અને કહે છે જોઈ લે હિરણ્યકશિપુ તે બ્રહ્માજી પાસે માયગું તેમાંથી ઓછું તો કઈ નથી ને નથી હું નર નથી હું પશુ નથી હું માણસ નથી હું પશુ મારું મોઢું જોઈ લે મારું શરીર જોઈ લે ભગવાનનું મોઢું સિંહનું હતું શરીર માણસનું ઘરના ઉમરામાં ભગવાનની ગોદમાં અને સંધ્યાનો સમય એટલે ભગવાન કહે છે નથી તું ઘરમાં નથી બહાર નથી આકાશમાં નથી ધરતીમાં નથી રાત નથી દિવસ સંધ્યાનો સમય અમારા નખ ન લીલા કહેવાય ન સૂકા કહેવાય ન અસ્ત્ર કહેવાય ન શસ્ત્ર કહેવાય અને છેલ્લે મારું સર્જન બ્રહ્માએ નહીં બ્રહ્માનું સર્જન મેં કર્યું છે અને ભગવાને પેટને ચીરી અને હિરણ્યકશિપુનો વધ કર્યો ભગવાને પોતાના ગળાની અંદર ડોકની અંદર જ્યાં આંતડાઓ પહેરવા લાગ્યા દેવતાએ પુષ્પના ટોપલાથી ભગવાનને વધાવ્યા અને ભગવાનનો જય ઘોષ થયો બોલીએ નરસિંહ ભગવાન કી લેખ લખ્યા તાત પ્રહલાદે કાળને જીતવા કલમ ટાંકી એ વિષના વર્ષ વિચાર કરીને લખ્યું અને માગતા રમ્યું બાકી કઈ પછી દેવ સૌ પાળતા સૈ વિરંચી ચણી દેવનો દેવ પણ જગત કાપે
एकाग कहे एक एवी गति जेने फैसलो नाथ नरसिंहिया पे ए जेने फैसलो नाथ नरसिंहिया पे। भगवान ने वैशाख महीना नी अंजवाळी चौदस ना दिवसे प्रहलाद ने रक्षा करवा माटे हिरण्यकश्यप नो वध कर्यो। प्रहलाद ने रक्षा करी, भगवान ने बहु क्रोध व्यापी गयो। देवताए भगवान ने स्तुति करी, ભગવાનની બ્રહ્માએ સ્તુતિ કરી, છતાં ભગવાન શાંત ન થયા એટલે બ્રહ્માજી કહે છે કામ કરો, આ કોઈનાથી નહીં માને, એના ઘરવાળાને તેડી આવો। લક્ષ્મીજીને બોલાવ્યા, કારણ કે હારા હારા નારાયણ લક્ષ્મીથી માની જાય એટલે લક્ષ્મીજીને બોલાવ્યા। લક્ષ્મીજીને કીધું આ તમારા ઘરવાળાને શાંત કરો, લક્ષ્મી ના પાડી દીધી, અમારો ઘરવાળો જ નથી કે મૂર્છિત થઈને લક્ષ્મી પડી ગયા। કોઈ રીતે ભગવાન શાંત ન થયા અને અંતમાં પ્રહલાદને કહે છે પ્રહલાદ તું ભગવાનને શાંત કર, હવે અસુર યોનિનો બાળક શું ભગવાનની સ્તુતિ કરે, શું ભગવાનને કહે। છતાં પણ એ અસુર યોનિનો બાળક, એ 5 વર્ષનો પ્રહલાદ ભગવાન નારાયણની પ્રાર્થના કરે અને ભગવાન બાદરાયણ બોલ્યા છે બ્રહ્માદય સુર ગણા મુનયો થસી સીધા સત્વે કતાનમતયો વચસાં પ્રવાહે નારાધિતું પુરુગણે રધુના પિપિપ્રો કિં તોષ્ટો મર્હતિ સમે હરિ ગૃગ્રજાતે। પ્રહલાદે ભગવાનની સ્તુતિ કરી, ભગવાન શાંત થયા, હિરણ્યકશ્યપના દેહને છોડી પ્રહલાદને ગોદમાં લઈ અને પ્રહલાદને જાણે ગાય પોતાના વાછડાને ચાટે એમ ભગવાન ચાટે અને અંતમાં ભગવાને બે હાથ જોડી અને રડતી આંખે ભગવાનને પ્રાર્થના માગી, પ્રહલાદને પાસે ક્ષમા માગીને કહે છે પ્રહલાદ મને માફ કરી દેજે બાપ, મારે આવવામાં મોડું થયું, મારા લીધે તારે કેટલા કષ્ટ ભોગવવા પડ્યા, વિચાર કરો 5 વર્ષના પ્રહલાદ પાસે ત્રિભુવનનો નાથ આજ નારાયણ જો માફી માંગતો હોય તો 5 વર્ષના પ્રહલાદે શું ભગવાનની ભક્તિ કરી નાખી હશે। અંતમાં પ્રહલાદને કહે છે માગ પ્રહલાદ શું આપું, પ્રહલાદે ન માગ્યું, બીજી વાર ભગવાનને માગવાનું કહ્યું, પ્રહલાદે ન માગ્યું અને ત્રીજી વાર જ્યાં પ્રહલાદને માગવાનું કીધું એટલે પ્રહલાદ સમજી ગયા હું ભલે માગતો નથી પણ મારા જીવનમાં કોઈ ના કોઈ જગ્યાએ હજી આશા પડી છે એટલે પ્રહલાદે માગ્યું પ્રભુ આપવા માગતા હોય તો એટલું આપો, મારા જીવનમાં જે પણ જગ્યાએ કોઈ પણ સ્થાનમાં આશાનો કોઈ અંકુર પડ્યો હોય ને તો મૂળ સહિત ઉખેડી અને નાખી દો, મારા જીવનમાં કોઈ પ્રકારની આશા રહેવી ન જોઈએ, આશા અને તૃષ્ણા ન રહેવી જોઈએ મારા જીવનમાં। પ્રહલાદને આશીર્વાદ આપીને ભગવાન ગયા, બ્રહ્માજીને ખખડાવતા ગયા, બ્રહ્માજી જેવાન તેવા વરદાન કોઈને આપ્યા કરો, માં મારે જેવાન તેવા રૂપ લેવા પડે છે અને પછી મારી ઘરવાળી મને ઓળખતી નથી, જેવાન તેવા વરદાન ન આપો। આ પ્રહલાદની પરાકાષ્ઠાની ભક્તિની વાત બતાવી, શ્રદ્ધાનો વિષય હતો સાહેબ, પ્રહલાદને ભરોસો હતો મારો નારાયણ છે આમાં, જ્યાં સુધી તમને શ્રદ્ધા નહીં થાગે ને ત્યાં સુધી કોઈ દી ભક્તિ નહીં થાય, શ્રદ્ધા વગર કોઈ દી શ્રાદ્ધ ન બને। આ સપ્તમ સ્કંદની કથાઓને વિરામ આપ્યો અને અષ્ટમ સ્કંદની કથા એટલે ભગવાનનો હરિ અવતાર આવતીકાલ સવારમાં, કાલ આખા દિવસમાં 3 અવતારોની ઝાંખી થશે। સવારમાં 10:30 થી 11 ની વચ્ચે ભગવાન વામનનું પ્રાગટ્ય થશે, બપોરે 12 વાગે મર્યાદા પુરુષોત્તમ રામ પ્રગટશે અને સાંજે 5:30 થી 6 ની વચ્ચે એને ભાવથી ગાશું નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા। તો આવતીકાલ આપણે એ કથાઓને ભાવથી ગાશું, આજના દિવસની કથાને મારે અહીંયા વિરામ આપવો છે પણ 2 મિનિટ માટે ભાવ છે ગાઈએ। દ્વારિકાનો નાથ મારો રાજારણ છોડ છે, એણે મને માયા લગાડી રે, દ્વારિકાનો નાથ મારો રાજારણ છોડ મને માયા લગાડી રે, દ્વારિકાનો નાથ મારો રાજારણ છોડ છે એણે મને માયા લગાડી રે, દ્વારિકાનો નાથ મારો રાજારણ છોડ છે એણે મને માયા લગાડી
માયા લગાડી રે, કાને મને માયા લગાડી રે, કાને મને માયા લગાડી રે, ગાયો નો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે, ગાયો નો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. આજની કથાને અહીંયા વિરામ આપી આપણે સૌ સાથે મળીને. મારે નક્કી તો કરવું પડે ને કે આ છાશમાં કેટલું માખણ છે. ભાવ છે ગાઈએ. ગાડી રે
છે એણે મને માયા લગાડી રે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાઉં ગમતું નથી કાન રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાઉં ગમતું નથી કાન રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાઉં ગમતું નથી કાન રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાઉં ગમતું નથી એ મારે માથે છે જીની હેલ રે ઘેર જાવ ગમ તું નથી માથે છે યમના જીની હેલ રે ઘેર જાવ ગમ તું નથી રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવ ગમ તું નથી રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવ ગમ તું નથી કાન રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવ ગમ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાઉં ગમતું નથી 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 કાન રસિયો રૂપાળો રંગ રેલિયો મારે માથે છે યમનાજીની હેલ રે ભજમન શ્રી રાધે ભજમન શ્રી રાધે ભજમન શ્રી રાધે ભજમન શ્રી રાધે બોલો ભાઈ શ્રી રાધે ગાવો ભાઈ શ્રી રાધે કાન રસિયો રૂપાળો કાન રસિયો
કે મારે ઘેર જાવું ગમતું નથી, તોય તમારે જાવું પડશે. આવો આજના દિવસની કથા નહીં વિરામ કરું, સૌ સાથે મળી મારા ઠાકોરના નામનો ભાવથી ઘોષ કરીએ. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે. જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, શ્રી રાધે. બોલો વૃંદાવન વિહારી લાલ કી, ભાગવત ભગવાન કી, દ્વારિકાધીશ કી, બાલકૃષ્ણ ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી, ઉમાપતિ મહાદેવ કી, પવનસુત હનુમાનજી મહારાજ કી, સદગુરુ ભગવાન કી, આજ કે આનંદ કી. પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતયે. આજના દિવસની કથાને વિરામ આપતા ભગવાનના વાંગમય સ્વરૂપ એવા ભાગવતજી મહારાજના ચરણોમાં મારા માતા પિતા મારા ગુરુ મહારાજ એમના ચરણોમાં અહીં પધારેલા વડીલ માતા પિતાઓ તેમજ જીવ માત્રના હૃદય કમળમાં બિરાજમાન પરમ તત્વ દિવ્ય આત્માને વ્યાસપીઠથી મારા વંદન. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આવતીકાલ સવારે 9 કલાકે ફરી પાછા ભગવદ ચર્ચા માટે મળીશું. હરિ ઓમ તત્સત્.